હેલો ફ્રેન્ડ્સ, આજની ટિફિન રેસીપી એવી છે કે જે નાના મોટા દરેક વ્યક્તિ ખાઈ શકે. તો અહીંયા આજની ટિફિન રેસીપી બનાવવા માટે મેં 2 ચમચી ભરીને તેલ લીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર થોડી રાઈ એડ કરવાની છે. રાઈ એકદમ સરસ રીતે ફૂટવા લાગે પછી આપણે તેની અંદર જીરું એડ કરવાનું છે. તો રાઈ અને જીરાનો વઘાર કરવાનો છે અને બંને વસ્તુ એકદમ સારી રીતે સંતળાઈ જાય પછી આપણે તેની અંદર હિંગ એડ કરવાની છે. હિંગ એડ કર્યા પછી અહીંયા મેં આ રીતે ચોપ કરેલું ફ્લાવર એડ કર્યું છે. તો આજની ટિફિન રેસીપીમાં ફ્લાવર અને ટામેટાનું શાક બનવાનું છે. તો ટામેટાની સાથે મેં 1 લીલું મરચું પણ એડ કર્યું છે જે બિલકુલ તીખું નહોતું. અને હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. મિક્સ કર્યા પછી હવે આપણે તેની અંદર બધા જે બેઝિક મસાલા છે તે એડ કરવાના છે. તો હું અહીંયા હળદર, મરચું, ધાણા જીરું, થોડો બ્લેક પેપર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. તમને જે રીતના મસાલા પસંદ હોય તે રીતે એડ કરી શકો છો. અને છેલ્લે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આ રીતે બનાવેલું ફ્લાવરનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની પણ જાય છે. અને હવે તેની અંદર થોડું પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યા પછી ફરીથી એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકી અને લગભગ 5 થી 7 મિનિટ કૂક થવા દઈશું. આ શાકને ચડતા બહુ વાર લાગતી નથી, ફટાફટ કૂક થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનું યમી શાક બનીને રેડી થઈ ગયું છે. અને હવે આપણે તેની ઉપર આ રીતે લીલા ધાણા ગાર્નિશ કરી લઈશું. આ શાક ફટાફટ બની જાય છે, ખૂબ જ ઓછો સમય લાગે છે અને ટિફિન માટે બેસ્ટ છે. તો રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને શાકને તમે રોટલીની સાથે સર્વ કરજો.